ગીર સોમનાથ વેરાવળ નજીક ડારી ટોલ બુથ પર ટુરિસ્ટ બસ અને ટોલ બુથ સંચાલકો વચ્ચે ઘર્ષણ. બસ સવાર મુસાફરોએ ટોલ બુથ પર કરી તોડફોડ. ટોલ કર્મચારીઓને માર્યો માર. તોડફોડના દ્રશ્યો સીસીટીવીમાં થયા કેદ. ભાવનગરમાં ફરી એકવાર સરા જાહેર. યુવકની હત્યા ઘટના પ્રેસ રોડ પરની છે કે જ્યાં સામાન્ય બોલાચાલીમાં જ એક યુવકને છરીના ઘા મારીને રહેસી નખાયો. સામાન્ય બોલાચાલીમાં થયેલા હુમલામાં યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘાયલ થયેલા યુવકે સારવાર દરમિયાન જ હોસ્પિટલમાં તોડ્યો હતો. યુવતી સાથે દુષ્કર્મ કરનાર શખ્સે કરાઈ ધરપકડ. લગ્નની લાલચ આપીને આચર્યું હતું દુષ્કર્મ. બીભત્સ તસવીરો અને વિડીયો પીડિતાના ભાઈને મોકલતા ઘટના આવી હતી સામે. વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને કર્યું હતું દુષ્કર્મ. કોડીનારના બાવાના પીપળવા ગામ નજીકથી યુવાનો મળ્યો મૃતદેહ. યુવાનની હત્યા થયાની આશંકા. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ચોટીલા ડુંગર પાછળના વીર વિસ્તારમાંથી અજાણ્યા યુવકની મળી આવી લાશ. ઝાડ સાથે લટકતી હાલતમાં મળી આવી લાશ. હત્યા કે આત્મહત્યા અંગે રહસ્ય અકબંધ. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી. રાજકોટમાં ફરી એકવાર લૂંટેરી દુલ્હન ઝડપાઈ અને આ ટોળકીના બે શખ્સોની પોલીસે કરી ધરપકડ. પોલીસે ઝડપેલા આરોપીઓના નામ રમેશ અને મનુ મકવાણા છે. ટોળકીની બે મહિલા સહિત ચાર શખ્સો હજુ પણ પોલીસ પકડથી દૂર છે. લગ્નની લાલચ આપી ખંખેરતા હતા રૂપિયા. મહારાષ્ટ્રના નાગપુરથી ચાલતું હતું કૌભાંડ. વડોદરાની સેન્ટ્રલ જેલમાં ચાલતું કોલ સેન્ટર ઝડપાયું. ગોધરાકાંડનો આરોપી સલીમ જરદા ચલાવતો હતો કોલ સેન્ટર. એક મિનિટ કોલનો ચાર્જ 100 રૂપિયા ઉઘરાવતો. 21 મોબાઈલ ફોન કેદીઓ વચ્ચે ફરતા હતા. અરવલ્લીના મોડાસામાં કેમિકલ ભરેલા ટેન્કરે પલટી મારતા રોડ પર ઢોળાયું કેમિકલ. ઘટનામાં ડ્રાઈવર અને ક્લીનરનો થયો આબાદ બચાવ. કેમિકલ ઢોળાતા એક સાઈડનો રોડ કરાયો બંધ. નર્મદાના વીરપુર ગામ પાસે દારૂ ભરેલી કાર રોડથી નીચે ઉતરી ગઈ. આસપાસના લોકોએ વિદેશી દારૂની ચલાવી લૂંટ. ડ્રાઈવર કાર મૂકીને થયો ફરાર. વડોદરામાં ડભોઈના શિનો ચોકડી પાસે ટ્રક અને રિક્ષા વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માત બાદ ટ્રક પલટી. દુર્ઘટનામાં 5 લોકોનો થયો આબાદ બચાવ. સુરત રિંગ રોડ બ્રિજ પર કાર ચાલકે બાઇક સવારને લીધો અડફેટે. કારને ઓવરટેક કરતા બની ઘટના. બાઇક સવારને ગંભીર ઇજા થતા સારવાર માટે ખસેડાયો હોસ્પિટલ. કાર ચાલક ભાગી જવાનો પ્રયત્ન કરતા લોકોએ ઝડપી પાડ્યો. મોરબી માળિયાના વર્ષામેડી ગામ નજીક ઘાસ ભરેલા ટ્રકમાં લાગી આગ. ઇલેક્ટ્રિક વાયર અડી જતા લાગી આગ. આગમાં ટ્રક બળીને થઈ ખાખ. કોઈ જાનહાનિ નહીં. સુરત ઉધના રેલવે લાઇન પર પતંગ પકડવા જતા કિશોરને નડ્યો અકસ્માત. ગુડ્સ ટ્રેન નીચે આવી જતા કિશોર થયો ઘાયલ. કિશોરને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. મસ્તાનચા બાબા દરગાહ નજીક બની આ ઘટના. ભરૂચમાં પતંગની દોરીથી બાળકીનું ગળું કપાયું. માતા પિતા સાથે બાઇક પર જઈ રહી હતી બાળકી. માતરિયા તળાવ નજીક પતંગની દોરીથી થઈ ઇજા. ઇજાગ્રસ્ત બાળકીને ખસેડાઈ હોસ્પિટલ. ઉત્તરાયણને લઈ ચાઇનીઝ દોરી અને તુક્કલ માટે બજારમાં પોલીસે હાથ ધર્યું ચેકિંગ. અમદાવાદમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા બેની નારોલ પોલીસે કરી ધરપકડ. ચાઇનીઝ દોરીની 6 રીલ કરી કબજે. મહિલા સહિત બેની કરાઈ ધરપકડ. રાજકોટમાં ચાઇનીઝ દોરી અને તુક્કલને લઈ પોલીસે હાથ ધર્યું ચેકિંગ. સદર બજારમાં વેપારી પાસેથી 2000 નંગ ચાઇનીઝ તુક્કલ અને 15 નંગ ચાઇનીઝ દોરી મળી આવી. પોલીસે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા 3 આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મહેસાણાના પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનું આયોજન. વિશ્વના 15 દેશના 55 સહિત 100થી વધુ પતંગબાજોએ લીધો ભાગ. વિવિધ આકારના પતંગ ઉડાવીને રસિકોએ લીધો આનંદ. તો ગત વર્ષે સરખામણી આ વર્ષે પતંગના ભાવમાં કોઈ જાજો ફર્ક ન હોવા છતાં આ વર્ષે પતંગના વેચાણમાં 30% જેટલો નોંધાયો ઘટાડો. તો પોળમાં ભાડે અપાતા ધાબાઓના ભાડા દરમાં 10,000 સુધી થયો વધારો. ધોળકાના ભડિયાદ અંબે માતાજીના મંદિરે પતંગ મહોત્સવ યોજાયો. પતંગ મહોત્સવમાં સ્કૂલના બાળકો અને આજુબાજુના ગામના બાળકો પણ જોડાયા. બાળકોને પતંગો સાથે જામફળ બોળ અને ચિક્કી વહેંચવામાં આવી. બાળકોએ પતંગ મહોત્સવની માણી મજા.
હવેથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ઘડિયાળ પહેરીને પરીક્ષાખંડમાં પ્રવેશ નહીં કરી શકે. ડિજિટલ અને સ્માર્ટ ઘડિયાળથી બાળકો ચોરી કરી શકે છે, જેથી સીબીએસઈએ દરેક સ્કૂલોને આપી છે સૂચના. તો સમયની જાણ રહે તે માટે દર 2 કલાકે બેલ વગાડવાનો પણ લીધો નિર્ણય. દાહોદ જિલ્લાના લીંબડી વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા વ્યસન મુક્તિ અને વનયાત્રાનું સમાપન કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્યના વિવિધ મહાનગરોના રહીશો વનવાસી વિસ્તારમાં 5 દિવસ રોકાણ કરી રહેણી કરણીથી વાકેફ થયા. વલસાડ સહિતના 650થી વધુ શહેરોના લોકોએ કાર્યક્રમમાં લીધો ભાગ. જૂની રમતોને જીવંત કરવાના હેતુસર જામનગરમાં યોજાયો અનોખો કાર્યક્રમ, જેમાં બાળકોને લખોટી, ભમરડો, ટાયરની રેસ, કોથળા, દોડ સહિત રમતો રમાડવામાં આવી. આ કાર્યક્રમમાં બાળકો સહિત કુલ 400 લોકોએ લીધો ભાગ. ફિલ્મ છપાકથી પ્રેરણા લઈ વારાણસીના યુવાને એક એવું કાપડ બનાવ્યું જે યુવતી સહિત તમામ લોકોને એસિડ એટેક સામે રક્ષણ પૂરું પાડે. અર્પિત નામના યુવાનને તેના માટે એવોર્ડ પણ મળ્યો. અમદાવાદમાં એસિડ એટેકના કાર્યક્રમમાં અર્પિતે આપી હાજરી, ત્યારે આ વિશેષ કાપડને લોકો સમક્ષ પ્રદર્શિત કર્યું. મહિલાઓ રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેતી હોય છે તેવી વસ્તુઓમાંથી આ વિશેષ કાપડ તૈયાર કર્યું. અરવલ્લીના મેઘરાજની જર્જરિત રેફરલ હોસ્પિટલમાં તંત્ર દ્વારા દર્દીઓને અપાઈ વૈકલ્પિક સુવિધા. ખુલ્લામાં સારવાર લઈ રહેલા દર્દીઓને સ્ટાફ ક્વાર્ટર્સમાં કરાયા શિફ્ટ. સાવરકુંડલા તાલુકાના મેવાસા ગામે નીકળ્યો અજગર. 7 ફૂટ જેટલી લંબાઈનો અજગર નીકળતા લોકોમાં ફેલાયો ભય. રહેણાંક વિસ્તારમાં નીકળ્યો હતો અજગર. નજીકના જંગલમાંથી અજગર આવી ચડ્યો હોવાનું સ્થાનિકોનું અનુમાન.